જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં। આજે છે અમારો રાજકોટમાં છેલ્લો દિવસ, એટલે અમે બધા નીકળી ગયા મારવાડી યુનિવર્સિટીએ પહોંચી પહેલા નીકળી ગયા નાસ્તો કરવા અને લઈ લીધા ફ્રૂટ। નાસ્તો કરીને આવે કે સ્ટેજે તો પહેલેથી જ બધાના પ્રોગ્રામો ચાલુ હતા। અમારા બધા પરફોર્મન્સ પૂરા કરી અમે બધા આવી ગયા જમવા। જમીન હજી તો બહાર જ નીકળ્યો હતો। આ ભાઈ કે યાર તને રમતા મસ્ત આવડે। મારા વખાણ સાંભળી મારા મનમાં તો લાડવા ફૂટવા માંડ્યા, એટલે હું નીકળી ગયો જલ્દીથી બસ તરફ। થોડી વારમાં આવી ગઈ બસ અને અમે બધા બેસી ગયા બસમાં અને નીકળી ગયા રેલવે સ્ટેશન તરફ અને પહોંચી ગયા રાજકોટના રેલવે સ્ટેશન। પછી કપડાં ચેન્જ કરી હું નીકળી ગયો પ્લેટફોર્મ તરફ। ટ્રેનને આવવામાં હજી થોડી વાર હતી। થોડી વારમાં આવી ગઈ ટ્રેન અને અમે બધા આવી ગયા ટ્રેનમાં અને રાજકોટને કહી દીધું બાય। 1.5 કલાકના સફર પછી હું પહોંચી ગયો જુનાગઢ। ટ્રેનમાંથી મસ્ત એવો સનસેટ જોઈ થોડી જ વારમાં અમે પહોંચી ગયા ચોરવાડ રોડ એટલે કે ગળું। ગળુથી બસમાં બેસી અમે બધા પહોંચી ગયા ચોરવાડ। ચોરવાડ આવી એટલે કંઈક અલગ જ આનંદ થાય અને થોડી જ વારમાં હું પહોંચી ગયો ઘરે। ઘરે પૂગ્યું કે તો આજ તો બધું તહેસ નહેસ હતું। તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ, મળીએ એક નવા વ્લોગમાં। જય શ્રી રામ।